ચાલો આપણે હવે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું. થિયરમ પૂરો થઈ ગયો તો ત્યારબાદ એક્ઝામ્પલ. પ્રૂવ ધેટ ધ ફોલોઈંગ ફંક્શન આર ડિફરન્શિયેબલ. પ્રૂવ ધેટ ધ ફોલોઈંગ function are differentiable. First one is f of z is equal to sin z. Solution. We have f dash of z is equal to limit del z tends to 0. F of z plus del z minus f of z divided by del z. બરાબર, આ થિયરીનું સૂત્ર હતું. આ સૂત્ર પરથી આપણે એફ ઓફ ઝેડ જ્યાં દેખાય ત્યાં આપણે મૂકી દેવાનું સાઇનની કિંમત, અને જ્યાં ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ દેખાય તે સાઇન ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ મૂકી દેવાનું. તો લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0. ચાલો અહીંયા શું મૂકીશું? સાઇન ઝેડ પ્લસ ડેલ ઝેડ માઇનસ એફ ઓફ ઝેડની જગ્યાએ શું આવશે? સાઇન ઝેડ. ઓકે, માઇનસ ડેલ્ટા ઝેડ. ડેલ્ટા ઝેડની તો કાંઈ કિંમત આપણી પાસે બીજી છે નહીં. ચાલો ત્યારબાદ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0. ઓકે, હવે જો સાઇનનો મતલબ એટલે સાઇન માઇનસ સાઇન છે એટલે શું લખી શકાય? 2 એસ સી ઇન્ટુ એસ કોસ એક વખત બંનેનો સરવાળો ભાગ્યા 2 ઝેડ પ્લસ ઝેડ 2z પ્લસ ડેલ્ટા ઝેડ ડિવાઈડ બાય 2 ઇન્ટુ સાઇન. સાઇન માટે શું આવશે? માઇનસ. કેટલા આવશે? ડેલ ઝેડના છેદમાં 2. ઓકે, છેદમાં કેટલા આવશે? ડેલ ઝેડ. ચાલો ત્યારબાદ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0 કોસ 2z પ્લસ ડેલ ઝેડ ડિવાઈડ બાય 2 ઇન્ટુ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0. ઓકે, જો હવે આપણે અહીંયા સેપરેટ આપી દેવાના છે બંનેને. એટલે સેપરેટ આપવામાં આવડા જે કિંમત છે ડેલ ઝેડની તે નીચે જશે. બરાબર, એટલે આ રીતે થશે કંઈક. આ 2 જે છે તે છેદમાં વહી જશે. એટલે આવી રીતે લખશું ભાઈ સાઇન ડેલ ઝેડ બાય 2 એના છેદમાં ડેલ ઝેડ બાય 2. ઓકે, આ રીતે લખાશે. હવે આપણે કિંમત મૂકીએ ડેલ ઝેડની. કેટલી છે આપણી પાસે? 0. તો 0 આપણે એડજસ્ટ કરીએ ત્યારે શું થશે? 2z બાય 2, 2 2 કેન્સલ, કોસ ઝેડ. બરાબર, ઇન્ટુ સાઇન. જો આપણી પાસે સૂત્ર છે લિમિટ એક્સ ટેન્સ ટુ 0. બરાબર, આ તો હું તમને જસ્ટ નોલેજ માટે. સાઇન એક્સ બાય એક્સ હોય તો શું આવે? 1 આન્સર આવતો હતો. આની પ્રૂફ વિશે આપણે ચર્ચા કરીશું આગળ ડીપમાં, પણ અત્યારે આ તમારે યાદ રાખી લેવાનું છે. ચાલો, કોસ ઝેડ આપણો આન્સર આવી ગયો. એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ પડી ગઈ ખબર? એનો મતલબ એવો થયો કે સાઇનનું વિકલન શું થાય? કોસ. પડી ગઈ ખબર? સાઇનનું વિકલન કોસ. પરંતુ આપણે પ્રૂફ કરીને પ્રૂફ બતાવ્યા આપણે કે ભાઈ સાઇન ઝેડનું સંકલન શું થાય? કોસ ઝેડ. બરાબર, હવે માની લો કે હું ટેનનું સંકલન કરું. તમને યાદ છે ટેનનું સંકલન શું થાય? ટેનનું સંકલન શું થાય? તો અહીંયા લખું, દાખલો જ છે એક્ઝામ્પલ. એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ ટેન ઝેડ. આપણને ખબર છે કે સેક સ્ક્વેર એક્સ થાય એટલે ઝેડ થાય. બરાબર, એફ ડેશ ઓફ ઝેડ. જો આપણે આવું લાવવાનું છે, આવું તમને આપેલું નહીં હોય પણ આવો આન્સર આવશે. એ કોમન વસ્તુ છે, આ તો પણ ખબર જ હોય. 11-12માં સૂત્ર આપણને રીડ કર્યા હોય એટલે. તો સૌથી પહેલાં એફ ડેશ ઓફ ઝેડનું સૂત્ર મેળવીશું. તો લખી શકાય વી હેવ એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0 એફ ઓફ ઝેડ પ્લસ ડેલ ઝેડ ડેલ્ટા ઝેડ કહીશું એફ ઓફ ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ.
ચાલો લિમિટ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0. ચાલો 10 ની કિંમત મૂકી દઈએ. એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 10 ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ. આપણે એમ ન કહી શકીએ કે 10 - 10 એનું સૂત્ર ન આવે, બરાબર. સાઇનમાં સૂત્ર આવવાનું સૂત્ર આવે નહીં, એટલે આપણે એને ભાગ સાઇન અને કોસમાં ફેરવી દઈશું. સાઇન બાય કોસ મીન્સ 10. ઓકે, આવું કંઈક થાય. ચિત્તમાં શું આવશે? ડેલ્ટા ઝેડ. ચાલો ત્યારબાદ આપણે ચોકડી ગુણાકાર કરી દઈશું. ક્રોસ મલ્ટિપ્લિકેશન. સાઇન ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ઇન્ટુ કોસ ઝેડ માઇનસ સાઇન ઝેડ ઇન્ટુ કોસ ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ ઇન્ટુ કોસ ઝેડ ઇન્ટુ કોસ ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ. આવું કંઈક થાય. ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0. સાઇન ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ માઇનસ ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ ઇન્ટુ કોસ ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ઇન્ટુ કોસ ઝેડ. બરોબર. લિમિટ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0. અહીંયા આવશે સાઇન ડેલ્ટા ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ. ચાલો આપણે આ સૂત્ર જ મૂકેલું છે. અને બીજું કે સાઇન ડેલ્ટા ઝેડ બાય ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0. અહીંયા થશે 1 બાય કોસ ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ઇન્ટુ કોસ ઝેડ. ચાલો આ રીતે કંઈક થાય. હવે જો આમાં હું કિંમત મૂકું, કેટલી થશે? 1 થાય ને, બરોબર. આમાં ડેલ્ટા ઝેડની કિંમત મૂકું, કોસ ઝેડ ઇન્ટુ કોસ ઝેડ, કોસ સ્ક્વેર ઝેડ, બરોબર. એટલે આન્સર અહીંયા લખું છું હું કે ભાઈ 1 ઇન્ટુ 1 બાય કોસ સ્ક્વેર ઝેડ, એટલે આપણો આન્સર આવ્યો કોસ સ્ક્વેર ઝેડ. 1/કોસ એટલે સેક સ્ક્વેર ઝેડ. ચાલો પ્રૂફ થઈ ગયું, વિકલ્પ મળી ગયો આપણને. હવે આગળ આપણે e⁻ઝેડનું વિકલન કરીશું. ખબર છે આપણે e⁻ઝેડનું વિકલન શું થાય? હા ખબર છે. શું થાય? e⁻ઝેડનું e⁻ઝેડ જ થાય. એટલે હું લખું છું સાઈડમાં e⁻ઝેડ. આવો આન્સર આપણો આવવો પડે. ચાલો આપણે સોલ્યુશન આપીએ. તો આપણી પાસે સૂત્ર છે અને લખી શકાય કે વી હેવ f ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0. અહીંયા આવશે એફ ઓફ ઝેડ પ્લસ ડેલ ઝેડ માઇનસ એફ ઓફ ઝેડ ડિવાઈડ બાય ડેલ ઝેડ. લિમિટ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0. e⁻ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ માઇનસ e⁻ઝેડ ડિવાઈડ બાય ડેલ્ટા ઝેડ. બરાબર, આ રીતે કંઈક થશે. હવે જુઓ કે આમાંથી કોમન નીકળે છે. જે પદ કોમન નીકળતું હોય એ પદ આપણે લખીએ. e⁻ઝેડ, બરાબર છે. અહીંયા થશે e⁻ઝેડ માઇનસ 1 છેદમાં કેટલા આવશે? ડેલ્ટા ઝેડ. જો અહીંયા કેટલા થશે? e⁻ઝેડ, આ ડેલ્ટા ઝેડ આવશે ને, બરાબર. હવે તમને એક નોટેશન લખાવું કે e⁻h-1 ઇન્ટુ ડિવાઈડ બાય h હોય તો એનો આન્સર આવશે 1. તો આપણી પાસે e⁻ઝેડ આ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0 છે. કિંમત મૂકો તો કેટલું આવશે? 0, બરાબર ને. અહીં 0 મૂકો એટલે 1 આવે. 1 - 1 0, બરાબર. તો એ રીતે આવશે નહીં, પરંતુ એનું સૂત્ર આવડે છે એક યાદ રાખી લેવાનું આપણે e⁻ઝેડ માટેનું. તો આપણને f ડેશ ઓફ ઝેડ મળી ગયો. ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 4. એક્ઝામ્પલ 4માં આપણે f ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ z⁻1/2.
ચાલો આનું વિકલન શું થાય? z રેસ ટુ 1/2. માની લો કે હું તમને કહું x રેસ ટુ 1/2, શું આવે એનું વિકલન? 1/2 x રેસ ટુ 1/2 માઇનસ 1/2 એટલે માઇનસ 1/2, એટલે આવો આન્સર આવશે 1/2 x રેસ ટુ 1/2. તો આપણી પાસે એક્સની જગ્યાએ આપણી પાસે શું છે? ઝેડ છે. ચાલો હવે આગળ સોલ્યુશન. આપણી પાસે ફોર્મ્યુલા છે બરાબર, એ ફોર્મ્યુલા નહીં પણ હું ડાયરેક્ટ એને પછીનું સ્ટેપ લખું છું. એફ ડેશ ઓફ ઝેડ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, ઝેડ પ્લસ ડેલ ઝેડ રેસ ટુ 1/2 માઇનસ ઝેડ રેસ ટુ 1/2 ડિવાઇડ બાય ડેલ ઝેડ, લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, ઝેડ પ્લસ ડેલ ઝેડ રેસ ટુ 1/2 માઇનસ ઝેડ રેસ ટુ 1/2 છેદમાં ડેલ ઝેડ. ઓકે, અનુબદ્ધ કરને લઈએ આપણે. ઝેડ પ્લસ ડેલ ઝેડ રેસ ટુ 1/2 પ્લસ ઝેડ રેસ ટુ 1/2 ડિવાઇડ બાય ઝેડ પ્લસ ડેલ ઝેડ રેસ ટુ 1/2 પ્લસ ઝેડ રેસ ટુ 1/2. ચાલો લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0. હવે ચાલો અહીંયા કેટલા થશે? ઝેડ બરોબર, ઝેડ પ્લસ ડેલ ઝેડ બરોબર, આનું થશે ને એક વખત માઇનસ ઝેડની 1/2, ઝેડની 1/2 એટલે ઝેડ છેદમાં કેટલા આવશે? ડેલ ઝેડ પ્લસ ઝેડ રેસ ટુ 1/2 પ્લસ ઝેડ રેસ ટુ 1/2 ઇન્ટુ ડેલ્ટા ઝેડ. ચાલો અહીંયા સુધી કમ્પ્લીટ. લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, આ કેન્સલ એટલે અહીંયા કેટલા થશે? ડેલ્ટા ઝેડ ડિવાઇડ બાય ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ રેસ ટુ 1/2 પ્લસ ઝેડ રેસ ટુ 1/2 ઇન્ટુ ડેલ ઝેડ. ચાલો આગળ. લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, 1/, આ કેન્સલ થઈ જશે. ઝેડ પ્લસ ડેલ ઝેડ રેસ ટુ 1/2 પ્લસ ઝેડ રેસ ટુ 1/2, એ લખી શકાય 1/2 ઝેડ રેસ ટુ 1/2 એફ ડેશ ઓફ ઝેડ. ચાલો હવે આગળ પાંચમો દાખલો. એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ 1/z. સોલ્યુશન. વી હેવ એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ, આનું આપણે વિકલન માની લો કે 1/x હોય તો એનું વિકલન શું થતું હતું? -1/x². ઓકે, એફ ડેશ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ લિમિટ ડેલ ઝેડ ટેન્સ ટુ 0, 1/z પ્લસ ડેલ્ટા ઝેડ માઇનસ 1/z અને આખાના છેદમાં ડેલ્ટા ઝેડ બરોબર. આ આપણું સૂત્ર થશે. ત્યારબાદ હવે આગળ આપણે જોઈએ તો લિમિટ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0, ઝેડ માઇનસ ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ડિવાઇડ બાય ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0, ઝેડ માઇનસ આનો અહીં ગુણાકાર થશે ઝેડ ઇન્ટુ ડેલ્ટા ઝેડ, ઝેડ ઇન્ટુ ડેલ્ટા ઝેડ, પછી આવડો લખવાનું ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ. ચાલો ત્યારબાદ લિમિટ ડેલ્ટા ઝેડ ટેન્સ ટુ 0 માઇનસ ડેલ્ટા ઝેડ ડિવાઇડ બાય ઝેડ ડેલ્ટા ઝેડ, ઝેડ પ્લસ ડેલ્ટા ઝેડ માઇનસ 1/z². બરોબર, આવી ગયો આન્સર આપણો જે આપણે મેં તમને કીધું હતું અહીંયા એવડો. ઓકે, હવે એક દાખલો હું તમને આપું છું હોમવર્કમાં. એક્ઝામ્પલ નંબર 6. એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ cos² z. ચાલો હવે એક એક્ઝામ્પલ નંબર 7. એફ ઓફ ઝેડ ઇઝ ઇક્વલ ટુ
z sin z. Solution: we have f dash of z is equal to limit delta z tends to 0 f of z plus delta z minus f of z divided by delta z. Limit delta z tends to 0 z plus delta z sin z plus delta z minus z sin z divided by delta z. F dash of z is equal to limit delta z tends to 0 z sin z plus delta z ટૂંકમાં મને ગુણું છું પ્લસ delta z into sin z plus delta z. delta z પછી આ ટર્મનો આપણે લખીશું માઇનસ કરીને માઇનસ z sin z માઇનસ z sin z બરોબર. લિમિટ delta z tends to 0 z sin z plus delta z minus sin z. ઓકે, આવું મેં કોમન કાઢી લીધું આમાંથી અને આમાંથી z કોમન કાઢી લીધો પ્લસ ડેલ્ટા z sin z પ્લસ ડેલ્ટા z. અહીંયા આવશે ડેલ્ટા z સેપરેટલી આપી દેવાનું બંને સાઈડ. લિમિટ delta z tends to 0 z into sin minus sin 2 c into cos. પહેલી વખત થશે સરવાળો 2z પ્લસ ડેલ્ટા z બાય 2 ઇન્ટુ સાઇન ડેલ્ટા z બાય 2 આખાના છેદમાં ડેલ્ટા z પ્લસ સાઇન z પ્લસ ડેલ્ટા z. એટલે f ડેશ ઓફ z આપણને કેટલું મળશે 2 ની z cos z પ્લસ sin z. કઈ રીતે? z ઇન્ટુ સાઇન z આપણને આપેલી છે કિંમત બરોબર. પહેલું અચળ બીજાનું વિકલન, બીજું અચળ પહેલાનું વિકલન બરોબર છે. એ રીતે આપણે કરવાનું એટલે આપણને આન્સર મળશે.